વ્હાઇટ એલઈડી લેમ્પ અને બ્લેક એલઈડી લેમ્પ પણ આવી જશે. અને એઝ કમ્પેર ટુ ધ બુલેટ આપણે કમ્પેર કરીએ તો સાઉન્ડમાં ઘણો ચેન્જીસ છે. હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ રીટ રાઇટ. સો આજે સ્પેશિયલ વિડીયો તમને ટાઇટલ પરથી ખબર પડી ગઈ છે. તો આજે જે હન્ટર જે રાજકોટમાં અવેલેબલ થઈ ગયું છે, તો સૌથી પહેલાં હું શ્રી આશાપુરા રોયલ એન્ફિલ્ડ શોરૂમ રાજકોટ કુવાડા રોડ પર આવી ગયો છું. તો આજે આપણે બધી ડિટેલ્સ લેશું હન્ટર વિશે. ઓકે, તો સમીરભાઈ મારી સાથે છે. સમીરભાઈ કેમ છો? મજામાં? તો આજે આપણને બધી ડિટેલ્સ સમીરભાઈ આપશે. તો ચાલો. ઓકે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવવા જઈ રહ્યો છું ન્યૂ હન્ટર 350 જે રોયલ એન્ફિલ્ડનું ન્યૂ લોન્ચિંગ છે. આ એનું મેટ્રો વર્ઝન છે. આની અંદર તમને મળશે ડિજિટલ સ્પીડોમીટર મળી જશે, ગિયર શિફ્ટમેન્ટ આવી જશે, ગાડી તમે કેટલામાં ગિયરમાં ચલાવો છો એ પણ ખબર પડશે, ફ્યુલ ઇન્ડિકેટર આવી જશે, ટ્રીપના ઓપ્શન મળશે, ટાઈમ બતાવશે, પાર્કિંગ ઇન્ડિકેટર્સનો ઓપ્શન આવી જશે. બધા ઇન્ડિકેટર્સ એક સાથે ઓન કરી શકશો અને આની અંદર તમારે ઇન્ડિકેટર્સમાં મોડિફિકેશન પણ થઈ શકશે. વ્હાઇટ એલઈડી લેમ્પ અને બ્લેક એલઈડી લેમ્પ પણ આવી જશે. પછી આની અંદર તમને મળશે ડાયમંડ કટ એલોય વ્હીલ, ડ્યુઅલ ચેનલ ડિસ્ક બ્રેક આવી જશે. પાછળની નંબર પ્લેટની નીચે ઉપરની સાઈડમાં લાઇટ આવી જશે, એલઈડી લાઇટ આવી જશે વ્હાઇટ. સીટ છે એ તમને કમ્ફર્ટેબલ રહેશે, ચલાવવામાં કમ્ફર્ટેબલ રહેશે. સિટીની અંદર આ બાઇક બહુ સારું રહેશે તમારી માટે. ડ્યુઅલ ટોન કલર મળશે આની અંદર. આ આપણી પાસે અત્યારે જે જોઈ રહ્યા છો તમે એ રેબલ બ્લેક કલર છે, જે ડ્યુઅલ ટોન કલરમાં અવેલેબલ છે. એની અંદર મિટિયોરનું અને ક્લાસિકમાં જે સિરીઝનું એન્જિન આવે છે તો એન્જિન આવશે. અત્યારે ન્યૂ એન્જિન જ છે આપણે. આ એનું સાઉન્ડ છે એક્ઝોસ્ટ. અને આની અંદર તમે એક મોડિફાઈ કરવા જેવી વસ્તુ છે, જે રોયલ એન્ફિલ્ડ કોન્ટિનેન્ટલ જીટીમાં જે ફૂટરેસ્ટ આપે છે એ ફૂટરેસ્ટ હવે તમને હન્ટરની અંદર પણ મળી જશે. હન્ટરની અંદર તમારે બે વર્ઝન આવે છે. એક છે રેટ્રો અને મેટ્રો. આપણી પાસે અત્યારે મેટ્રો છે અને રેટ્રોની અંદર છે એ ઘણા બધા ચેન્જ આવી જશે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે હન્ટર 350 ઉપર આપણે ટેસ્ટ સાઇડ લેશું. તો સૌથી પહેલાં કી ઇગ્નિશન ઓન કરીએ તો યુ કેન સી ઓફસેટ ડિજિટલ સ્પીડોમીટર આપેલું છે, રાઉન્ડ શેપના મિરર્સ અને સ્ટ્રેટ હેન્ડલ બાર કહી શકાય આપણે, ડ્યુઅલ ટોનમાં ફ્યુલ ટેન્ક. ઓકે, તો ચાલો. ઓકે, તો now in first gear. ઓકે, સો સીટ હાઇટ છે કમ્ફર્ટેબલ છે 800 mm, તો એમાં કંઈ પ્રોબ્લેમ નથી અત્યારે. અને રાઇડિંગ પોસ્ચર ઓલ ગુડ, ડ્યુઅલ ડિસ્ક બ્રેક વિથ એબીએસ એઝ યુઝ્યુઅલ પરફેક્ટ છે. સીટમાં કમ્ફર્ટેબલ બી સારું છે. સો નાવ યુ કેન થર્ડ ગિયર ઉપર ચાલે છે, બ્રેક પાવરફુલ. અને શોક એબ્ઝોર્બરની વાત કરીએ તો બસ સ્ટીફ નથી, પરફેક્ટ છે. બ્રેકિંગ ઇઝ ઓલ ગુડ. અને એઝ કમ્પેર ટુ ધ બુલેટ આપણે કમ્પેર કરીએ તો સાઉન્ડમાં ઘણો ચેન્જીસ છે. યુ
કેન સી. ફ્રેન્ડ્સ, મને બહુ મજા આવે છે હન્ટર ચલાવવાની. એઝ યુ ફર્સ્ટ ટાઈમ રાઇડિંગ છે અને રોયલ એનફિલ્ડનું બહુ સારું અપડેટ કહેવાય. જે સ્પોર્ટી લુકમાં તમને અત્યારે હાલમાં મળે છે હન્ટર, સો બહુ પરફેક્ટ છે. સો જે બી રોયલ એનફિલ્ડ એન્ડ બુલેટ્સ લવર હોય, આઈ મીન રોયલ એનફિલ્ડ, તો એના માટે બેસ્ટ ઓપ્શન આવી ગયું છે અત્યારે. તો જરૂર ટેસ્ટ સાઈડ લો. આશાપુરા, શ્રી આશાપુરા, રોયલ એનફિલ્ડ કુવાડા રોડ. ઓકે, સો ટ્રાફિકમાંથી હેવી નથી લાગતો. આનો વેઇટ ઓલમોસ્ટ 180 kg છે, બટ એવું ફીલ થતું નથી કે 180 kg બાઇક તમે રાઇડ કરો છો સિટીમાં. સો એકદમ સ્મૂથ છે અને વેઇટ એટલો બધો ખાસ લાગતો નથી, બટ એકચ્યુઅલમાં 181 ઓલમોસ્ટ kg છે બાઇકનો વેઇટ. સો કમ્ફર્ટ બહુ સારું છે. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો રાઉન્ડ શેપના ઇન્ડિકેટર, યલો લાઇટ્સ, ફ્રન્ટમાં ABS કંપની પ્રોવાઈડ કરે છે, સાઈડનું લેગ ગાર્ડ, ન્યૂ એન્જિન તમે જોઈ શકો છો, હન્ટર 350 નવું સ્પોર્ટિયર લુક, કમ્ફર્ટેબલ સિંગલ સીટ છે, ન્યૂ એક્ઝોસ્ટ આપેલું છે, રિયરમાં બી ડિસ્ક બ્રેક, એઝ યુઝ્યુઅલ રાઉન્ડ ટાઈપના ઇન્ડિકેટર્સ એન્ડ બ્રેક. સીટ છે બહુ કમ્ફર્ટેબલ છે, હમણાં મેં ટેસ્ટ રાઇડ લીધી અને યુ કેન સી તો પરફેક્ટ. તમે ટુરિંગ માટે જો ગોતતા હોય સિટી એઝ વેલ હાઈવે, તો હન્ટર ઇઝ ધ બેસ્ટ ચોઇસ રાઇટ નાઉ. એન્ડ સ્પોર્ટિયર લુક આવે છે, તમે જોઈ શકો છો. સો ગો ફોર વિથ હન્ટર. ઓકે, યુ કેન ગો. ઓકે ફ્રેન્ડ્સ, તો સમીરભાઈ આપણને આજે હેલ્પ કરી વિડીયો શૂટમાં અને ડિટેલ્સ તમને બધી અપાવી. તો સમીરભાઈ થોડુંક હવે ફ્રેન્ડ્સે શું છે આપણે શોરૂમનો અપડેટ? આપણો શોરૂમ છે એ કુવાડવા રોડ ઉપર, શ્રી આશાપુરા મોટર્સ, કુવાડવા રોડ ઉપર ડીમાર્ટ મોલથી થોડુંક આગળ આવવાનું રહેશે. વન ગેલેક્સી એપાર્ટમેન્ટમાં ફર્સ્ટ ફ્લોર ઉપર છે અને હન્ટર 350ની ટેસ્ટ રાઇડ છે અત્યારે આપણે શોરૂમે અવેલેબલ છે. જો તમારે લેવી હોય તો મોસ્ટ વેલકમ છે તમારે. સો ખાસ શોરૂમે વિઝિટ કરવાનું ટેસ્ટ રાઇડ લો તો તમને આઈડિયા આવશે કે હન્ટર શું છે. ઓકે, તો વિડીયો ખાસ શેર કરજો. ઓકે, બાય બાય. Yeah.